विद्यार्थी मित्रों आपने आगला बे वीडियो में पार्ट्स जे समझ्या हवे बाकी नो पार्ट समझीशुं एमां पहेलो टॉपिक छे एक चीनी मुसाफर यू एन स्वान इसी सन 629 थी 645 हर्षवर्धन ना समय में आ चीनी मुसाफर अपना भारत देश में आवेलो बौद्ध धर्म ना अभ्यास माटे आवेला यू एन स्वान ने 5 वर्ष सुधी तो नालंदा विद्यापीठ में रहीने अभ्यास कर्यो हतो 15 वर्ष सुधी यू एन स्वान भारत ना जुदा जुदा भाग में फरी आपने सामाजिक राजकीय और धार्मिक परिस्थितियों वर्णन लख्यु छे ईस्वी सन 645 में ते मध्य एशिया ना रस्ते चीन पाछो फर्यो हतो ते तेनी साथे केटला पुस्तको अवशेषो अने मूर्तिओ पण लई गयो हतो ते पहेला हर्षे उजवेला प्रयागनी छठी बौद्ध धर्म परिषदमां तेणे हाजरी पण आपी हती હવે પછીનું ટોપિક છે યુ એન સ્વાન હર્ષવર્ધનના રાજ્ય વિશે નોંધેલી બાબત નવો ટોપિક છે હર્ષવર્ધનના રાજ્યમાં 100 બૌદ્ધ મઠો હતા પ્રજા જીવન સાદું સાથે ખૂબ જ સુખી સદાચાર તથા ન્યાય અને સત્ય પર આધારિત હતું છળ કપટ કે વચન ફેરને પાપ કર્મને સમજવામાં આવતું હતું વિદ્યાર્થી મિત્રો આપણે પણ કોઈની જોડે છળ કપટ એટલે કે ષડયંત્ર રચવું ન જોઈએ વચન ફેર એટલે કે બોલીને બદલાઈ જવું એવું ન કરવું જોઈએ હવે પછી છે બીજું હવે વાતાવરણ આ સમયે દક્ષિણ ભારતમાં પણ રાજા હર્ષ જે પરાક્રમી રાજા થઈ ગયો કે જેની સામે યુદ્ધમાં હર્ષની હાર થઈ હતી કે આગળના ટોપિકમાં આપણે શીખી ગયા હતા અને એટલે કે પુલકેશી બીજું જે આપણે પહેલા ટોપિકમાં શીખી ગયા હતા કે જે શીખાઈ ગયો હતો કે હવે રાજગાદીની સફર સુધી આવો ટોપિક છે રાજગાદી સુધીની સફર દક્ષિણ ભારતમાં ચાલુક્ય એટલે કે 16મી વર્ષ વાતાવરણ નગરમાં બાદામી કર્ણાટક રાજધાની રાખી રાજ્ય ચલાવતો હતો તેનું રાજ્ય સારી રીતે વિસ્તરેલું હતું પુલકેશી પહેલો તેનો બળવાન રાજા હતો જેણે અશ્વમેઘ નામનો યજ્ઞ કર્યો હતો તેના ધ્વજમાં વરાહાવતારનું ચિહ્ન રહ્યું હતું પુલકેશી પહેલા પછી એમનો પુત્ર કીર્તિવર્મા ગાદીએ એ પછી એનો ભાઈ મંગલેશ રાજા બન્યો જેણે વાતાવરીમાં નમૂનેદાર વિષ્ણુ મંદિર બનાવ્યું હતું તે પછી સત્યાશ્રય પુલકેશી બીજો ગાદી પર આવ્યો હવે છે પુલકેશી બીજો પુલકેશી બીજો ઈસવી સન 610-642 ચાલુક્ય વંશમાં પુલકેશી બીજાએ આશરે 30 વર્ષ સુધી રાજ્ય કર્યું આ રાજા ઘણો પ્રતાપી અને બહાદુર યોદ્ધો હતો અનેક લડાઈઓ જીતી હતી તેણે પ્રથમ લાટ દક્ષિણ ગુજરાત અને પછી ગુર્જર એટલે કે આપણું ઉત્તર ગુજરાત અમાર એ જીતેલું કૃષ્ણા અને ગોદાવરી વચ્ચેના વેપી પ્રદેશો વિજય પ્રાપ્ત કર્યો હતો આંધ્ર પ્રદેશ પણ તેના કબજામાં હતો રાજધાની વાતાવરીને તેણે ખૂબ જ સુંદર નગરી બનાવી હતી જ્યારે હવે કનોજનો રાજા એટલે કે હર્ષવર્ધન એ પણ આપણે પહેલા ટોપિકમાં શીખી ગયા તે રાજા પોતાની વિજય ખૂબ આગળ દબાવી જતો હતો ત્યારે દક્ષિણનો રાજા પુલકેશી બીજો પણ પોતાનું લશ્કર લઈ ઉત્તર તરફ જતો હતો આ બંને મહારાજા નર્મદા પાસે ભેગા થઈ જાય છે અને મોટું યુદ્ધ થાય છે હર્ષે પુલકેશીને હરાવ્યો ત્યાંથી હર્ષની વિજય કૂચ અટકી જાય છે રોકાઈ જાય છે હર્ષ પુલકેશી વિગ્રહથી કનોજનું સામ્રાજ્ય નર્મદા સુધી આવીને અટકી જાય છે પુલકેશી બીજો વીર હતો તેમ કળાનું પણ સુખી હતું તેના સમયમાં એટલે કે પુલકેશી બીજાના સમયમાં વાતાપી અને ધારાપુરીની ગુફાઓ બની હતી અજંતાની ગુફાના કેટલા જગમશહૂર એટલે જગમાં વિખ્યાત હોય પ્રખ્યાત હોય તેવા એટલે કે આખા વિશ્વમાં પ્રખ્યાત એવા વિધ
धीमे धीमे धीमो पड़ी जाए छे। जैन धर्म की एक शाखा दिगंबर नो पण प्रभाव वधे छे। अश अने पुलकेशी आ बन्ने वीर योद्धा हता। अमुक योद्धा युद्धो पछी हर्षवर्धन युद्ध करवानुं मांडी वाळे छे, रोकी ले छे युद्ध करतुं नथी। ज्यारे पुलकेशीए युद्ध करवानुं चालू ज राख्युं छे। परिणामे ईस्वी सन 642 માં કાચી વર્મના પલ્લવ વંશના રાજા સાથે